हेलो बाळको, आगला वीडियो में आपणे जोयुं हतुं ताड़पत्र अने भोजपत्र विषे, ती पछी आपणे जोयुं हतुं अभिलेखो विषे। अत्यारे आपणे जोवानुं छे ताम्रपत्र विषे। आ ताम्रपत्र पण शुं हेतु कि इतिहास जाणवानो स्त्रोत अथवा तो साधन अथवा तो एक जातनो पुरावो। ताम्रपत्र बराबर, तो कि तांबाना पत्रा उपर बराबर कोतरी अने लखाता लखाण ने अथवा तो लखवामां आवतुं लखाण एने कहेवाय ताम्रपत्र। बराबर पहेलाना समयमां तो कि आ ताम्रपत्र कोई एक एवी रीतना इनाम स्वरूपे के एवी रीतना आपवामां आवतुं हतुं कोई सैनिक के कोई व्यक्ति है बराबर बराबर राजा माटे अथवा तो कोई राज्य माटे कोई सारा प्रकारनुं कोई काम कर्युं होय तो एने इनाम स्वरूपे के भेट स्वरूपे आ रीते तो कि ताम्रपत्र लखवामां आवतुं हतुं। जेम अत्यारे तमने बराबर कोई प्रमाणपत्र के कोई एवी वस्तु आपवामां आवे तो सेम आई शकतुं के कागळ स्वरूपे कोई तमे जग्याए कोई रमत रमवा गया होय अथवा तो स्कूल में कोई प्रवृत्ति में गमे एमा परीक्षा में पहेलो नंबर आव्यो होय बराबर अने कोई इनाम स्वरूपे तमने प्रमाणपत्र आपवामां आवे तो अत्यारे जे प्रमाणपत्र आपवामां आवे सेम आपे तो कि कागळ उपर है तो आवुं ज प्रमाणपत्र पहेलाना समय में आपवामां आवतुं हतुं पण सेमां तो कि पहेलाना समय में कागळ हतो नहीं तो पहेलाना समय में तो कि जी धातु हती बराबर तांबु ये तांबाना पत्रा उपर आ रीते लखाण लखी अने आ रीते बराबर कोई व्यक्ति ने सारू काम कर्युं होय तो भेट स्वरूपे आपवामां आवतुं हतुं अथवा तो कोई राजा साथे कोई संधि करवानी होय कोई करार करवाना होय बराबर कोई नियम घड़वानो होय तो आ रीते आवुं घणुं बधुं लखाण तांबाना पत्रा उपर लखवामां आवतुं हतुं। ताम्रपत्र कोने कहेवाय तो कि तांबाना पत्रा उपर कोतरीने लखवामां आवतुं लखाण बराबर अथवा तो तांबाना पत्रा उपर लखाता लखाणने ताम्रपत्र कहे छे। अनेक राजाओ पोताना वहीवटी तंत्र अने दाननी माहिती तांबा उपर कोतरावे छे बराबर। आ तांबा उपर शुं कोतरावता तो कि घणी बधी वहीवटी तंत्रनी माहिती वहीवटी तंत्रनी माहिती अने दाननी लगती घणी बधी माहिती है आ राजा है तांबाना पत्रा उपर पोते लखावता हता बराबर। कोई राज्य में कोई नियम घड़वानो होय बराबर कोई कायदो घड़वानो होय अथवा तो कोई पण बाबत है बराबर वहीवटी तंत्रने लगती होय सेना पर कोतरावता तो कि आ रीते तांबाना पत्रा उपर कोतरवामां आवतुं हतुं। घणा बधा तमे पिक्चर जोया होय के घणा बधा मूवी जोया होय के राजा पोतानुं हरखू राज्य व्यवस्थित शांतिथी अने सारी रीते चाले एना माटे ने अमुक आ नियमो बनाव्या होय बराबर। आ घणा बधा राजाओ एवा हता के पोताना नियम आ रीते लखी अने एक टूंकमां लखाणमां लखी अने कोतरावीने राखता के जी प्रजा माटे एक सचोट पुरावो कहेवाय। बाकी मोढेथी जी बोलेला कोई पण नियम होय गमे त्यारे बदलाई जाय तो घणा बधा वा राजाओ जी होशियार हता आ रीते अलग अलग धातु पर लखी अने पोताना वहीवटी तंत्र माटे अमुक नियमो आ रीते तांबा उपर कोतरावता। पछी कोई पण जी जग्याए दान कर्युं होय केटला प्रमाणमां कई रीते दान कर्युं आ दाननी आ बधी माहिती है आ रीते तांबाना पत्रा उपर कोतरवामां आवती हती। गुजरात में आवा ताम्रपत्र मोटी संख्या में मळी आव्या है अपना गुजरात राज्य में आ रीते ताम्रपत्र घणी बधी संख्या में मळी आव्या छे जेमांथी राजाना नाम तेना धर्म वहीवटी तंत्र अने दान धर्मनी विगत मळे छे बराबर। आ ताम्रपत्र द्वारा शुं मळशे तो कि राजानुं नाम वहीवटी तंत्र धर्म अने दान धर्म राजानुं नाम कि जी राजा होय एनुं उपर नाम लखवामां आवतुं हतुं पछी तेनो धर्म क्यो धर्म पोते पाड़े छे बराबर। आगळना जी राजा हता घणा बधा धर्म पाड़ता हता शैव धर्म है वैष्णव धर्म है बराबर ए रीते घणा बधा धर्म पाड़ता हता पछी तो के पोतानुं वहीवटी तंत्र एटले के राज्य सारी रीते चाले एना माटे अमुक जे नियमो कायदा बनाव्या होय आ कायदा ताम्रपत्र उपर लखवामां आवता पछी धर्म धर्म ने लगती विगत बराबर। जेम आपणे जोई तो इतिहासनो जी बराबर दानवीर कोने गणवामां आवे तो कर्ण ने गणवामां आवे के एने पोताना कवच अने
કાનના જે કુંડન હતા બરાબર પહેરવાના એ શ્રી કૃષ્ણ ભગવાનને દાનમાં આપી દીધા હતા. તો આ દાન ધર્મની માહિતી પણ આપણે તાંબ્રપત્ર દ્વારા મળે છે. આવા તાંબ્રપત્ર પાટણ હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, અમદાવાદની એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી નવરંગપુરા, અને ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા એટલે કે ગાંધીનગરમાં સચવાયેલા છે બરાબર. આ તાંબ્રપત્ર ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ સચવાયેલા હતા કે પાટણમાં આપણે જોઈ, તો કઈ જગ્યાએ તો કે હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, પાટણમાં તો હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, પછી અમદાવાદ, અમદાવાદમાં તો કે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી, પછી પાછું બીજું અમદાવાદમાં છે ભોજે અધ્યયન અને સંશોધન ભવન, બરાબર ભોજે અધ્યયન અને સંશોધન ભવન, પછી બરાબર ગાંધીનગરમાં ગાંધીનગરમાં કઈ આવેલી છે તો કે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, બરાબર આ શહેર અને આલી બાજુ એની જે બધી સંસ્થાઓ કે જ્યાં આ તાંબ્રપત્ર તમને જોવા મળે છે અથવા તો તાંબ્રપત્ર અહીંયા સાચવેલા છે બરાબર. આ રીતે બરાબર જોડકામાં પૂછે, એક વાક્યમાં પૂછે અને એમસીક્યુમાં પણ પૂછે, એટલે આ રીતે ખાસ કરીને યાદ રાખવા. પાટણમાં કઈ જગ્યાએ તો કે હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, અમદાવાદમાં તો કે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી, પછી બીજું અમદાવાદમાં તો કે ભોજે અધ્યયન અને સંશોધન ભવન, પછી ગાંધીનગરમાં તો કે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, આ બધી જગ્યાએ તો કે આવા તાંબ્રપત્ર સચવાયેલા છે. પછી આવે સિક્કા બરાબર, જેમ અત્યારે આપણે રૂપિયાનો, 5 રૂપિયાનો, 10 રૂપિયાનો, 2 રૂપિયાનો આ બધા સિક્કા જોવા મળે છે, તો એ સમયમાં પણ બરાબર રાજાના સિક્કા હતા. પણ એ સમયમાં ભારત દેશમાં અનેક રાજાઓ, ઘણા બધા રાજા હતા, તો આ એના રાજ્ય પ્રમાણે આવા સિક્કા તો એક અલગ અલગ હતા. અત્યારે આપણે જોવા જઈએ તો આખા ભારતમાં એક જ ચલણી સિક્કા જોવા મળે, ગમે રાજ્ય ગમે આ જાઓ બરાબર રૂપિયાના સિક્કા એક સરખા તમને જોવા મળશે. પણ પહેલાં આ રીતે એક આખું અખંડ ભારત હતો નહીં, ત્યારે ભારતમાં ઘણા બધા રાજાઓ રાજ્ય કરતા હતા, તો આ રીતે એ સમયમાં પોતાના રાજ્ય પ્રમાણે તો કે અલગ અલગ સિક્કાઓ બરાબર પોતાના નામ, પોતાની મૂર્તિ, અમુક કોઈ એવા ભગવાનના બરાબર ચિત્ર એની ઉપર બેસાડી અને એ રીતે સિક્કાઓ બનાવવામાં આવતા હતા. તો આ સિક્કાઓ એ પણ એક ઇતિહાસ જાણવાના સ્ત્રોત છે. બરાબર આ સિક્કા દ્વારા પણ આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ, એટલે સિક્કા પણ ઇતિહાસ જાણવાના અગત્યના સાધનો છે. ને આ બધા સિક્કાઓ આપણે કેવી રીતના મળી આવ્યા છે તો કે ખોદકામ દ્વારા. આ બધું આપણે ખોદકામ કેવી રીતના કરતા તો કે પેશિયલ સિક્કા શોધવામાં આપણે ખોદકામ કરતા ને આપણે કોઈ કારણસર ખોદકામ કરતા હતા અને આ ખોદકામ દ્વારા આવા ઘણા બધા સિક્કાઓ તો કે મળી આવેલા છે. આ બધા સિક્કાઓ તો કે સોનાના, ચાંદીના હોય અથવા તો તાંબાના પણ બરાબર, જે કિંમતી જે ધાતુ હતી પહેલાંના સમયની, એ ધાતુમાંથી આ બધા સિક્કાઓ બનાવવામાં આવતા હતા. આ સિક્કા પર તો કે રાજાનું નામ, તેના ધર્મ, સંસ્કૃતિ વગેરેની તથા તે સમયની માહિતી મળે છે. સિક્કા દ્વારા શેની માહિતી મળે છે તો કે રાજાનું નામ, તેનો ધર્મ અને તેને લગતી
ઘણી બધી માહિતી મળે છે. બરોબર, રાજાનું નામ કે જે રાજા રાજ્ય કરતો હોય, બરોબર, એનું નામ સિક્કામાં લખેલું હશે, પછી એનો ધર્મ જે ધર્મ પાડતો હોય, બરોબર, અને એને લગતી ઘણી બધી માહિતી આપણને જોવા મળે છે. આવા ઘણા બધા સિક્કાઓ મળી આવ્યા છે, બરોબર, કે જે સિક્કા આપણે જોવા જઈએ તો સિક્કાની પાછળ કોઈ રાજા વીણા વગાડતો દર્શાવેલો છે, બરોબર, પછી એની પાછળ વળી એની રાણીનું કોઈ નામ હોય અથવા તો એનું કોઈ ધર્મનું કોઈ એવું સૂત્ર કે એવું લખાણ લખીને આ રીતે ઘણા બધા સિક્કાઓ, બરોબર, બનાવવામાં આવતા હતા. અને આ બધા સિક્કાઓ આપણે ખોદકામ દ્વારા મળી આવેલા છે. ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમારક સિક્કા મળી આવ્યા છે, અને જે સૌથી જૂના સિક્કા છે, બરોબર. ભારતમાં સૌથી જૂના સિક્કા કયા? ઈસવીસન પૂર્વે 5મી સદીના મળી આવેલા, બરોબર, શું નામે સિક્કાનું તો કે પંચમારક સિક્કા, બરોબર, એ તો કે ભારતના સૌથી જૂનામાં જૂના સિક્કા છે. પંચમારક સિક્કા કેવા હોય તો કે જી એક પેલા ગોળ એ ટાઈપનું સિક્કા બનાવવામાં આવે, પછી એ સિક્કાને જે કોઈ પણ એ ટાઈપનો નમૂનો એવો હોય એની ઉપર એને શું કરવામાં આવે તો કે પ્રેસ કરવામાં આવે, અને એ પ્રેસથી તો કે જે રાજા હોય કે જે કોઈ પણ લખાણ હોય આ સિક્કામાં પ્રેસથી શું થાય, દબાણથી તો કે એમાં એ ટાઈપનું છપાઈ જાય, બરાબર. કે જે તમે ઘણીવાર મોબાઈલમાં કે કોઈપણમાં તમે વિડીયો જોતા હોય કે ઉપરથી એ રીતે દબાણ આપવામાં આવતું હોવાથી એ છાપ, બરાબર, એ ધાતુમાં શું થાય તો કે છપાઈ જાય, એને કહેવાય પંચમારક સિક્કા. અત્યારનો આપણે જે રૂપિયો હોય તો આપણા રૂપિયામાં જોઈએ તો કે એક બાજુ, બરોબર, હે, ત્રણ સિંહની આકૃતિ અને બીજી બાજુ આપણો જે સિક્કો હોય એ દોરેલો હોય, એકનો હોય તો એક હોય, બેનો હોય તો બે લખેલા, અને પાંચ હોય તો પાંચ લખેલા હોય, તો એ સેના દ્વારા કરવામાં આવે તો કે પ્રેસ દ્વારા કરવામાં આવે, તો એને કહેવાય પંચમારક સિક્કા, બરાબર. ઈસવીસન પૂર્વે એટલે કે આ સિક્કા કેટલા જૂના હોય તો કે અત્યારે આપણે કયાલે ઈસવીસન 2020 આ 2020માં, બરાબર, હે, બીજા આપણે 500 વર્ષ ઉમેરી, કારણ કે ઈસવીસન પૂર્વે એટલે કે ઈસવીસન પહેલાં ઈસવીસન એક ચાલુ થઈ એના 500 વર્ષ અગાઉ, એટલે 500 વર્ષ આપણે એમાં ઉમેરવા પડે, એટલે ટોટલ કેટલા થાય તો કે 2500 વર્ષ જૂના, 2520 વર્ષ આપણા પંચમારક સિક્કાઓ જૂના છે, કે જે ભારતના સૌથી જૂના સિક્કા છે. આ સેના દ્વારા આપણા મળ્યા છે તો કે ખોદકામ દ્વારા મળી આવેલા છે. આ સિવાય ગ્રીક રાજાઓ, મૌર્યકાળ અને ગુપ્તયુગના અનેક સોના ચાંદીના સિક્કા જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજ્ય માહિતી પૂરી પાડે છે. આ સિવાય કયા સિક્કા આપણે કયા રાજાના તો કે ગ્રીક રાજા. બરોબર, ગ્રીક રાજાઓ, પછી મૌર્યયુગ, ચંદ્રગુપ્ત મૌર્ય, બરોબર, એનો દીકરો હતી કે બિંદુસાર, પછી એનો દીકરો હતી કે સમ્રાટ અશોક, બરોબર. આ બધી માહિતી રાજાઓની સેના દ્વારા મળે, આ સિક્કા દ્વારા. પછીથી કે ગુપ્તયુગ, બરોબર, આ ગુપ્તયુગનો સ્થાપક કોણ થયું કે શ્રીગુપ્ત, પછી એના પછી થયું કે એનો દીકરો ચંદ્રગુપ્ત, બરોબર. તો આ રીતે આ જે ગુપ્તયુગ તો કે શું કહેવાય તો કે ભારતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે, એટલે કે સોનાનો યુગ. ગુપ્તયુગના સમયને આપણે ભારતનો સુવર્ણયુગ એટલે કે સોનાના યુગ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બધી માહિતી આપણે સેના દ્વારા મળે તો કે સોના ચાંદી અને તાંબાના સિક્કા દ્વારા. એટલે પરીક્ષામાં એ પણ પ્રશ્ન પૂછે કે આ સિક્કા કઈ ધાતુમાંથી બનાવવામાં આવતા હતા તો કે સોના ચાંદી અને તાંબામાંથી આ સિક્કાઓ બનાવવામાં આવતા હતા. અને આ સિક્કા દ્વારા આપણે શેની માહિતી મળે તો કે જે તે રાજાના રાજ્યને માહિતી, એના ધર્મને લગતી માહિતી અને એની આર્થિક અને રાજકીય બધી માહિતી આપણે સિક્કા દ્વારા મળે છે, બરોબર. પછી પંચમારક સિક્કો કોને કહેવાય?
પંચમારક સિક્કા કોને કહેવાય? તો કે ધાતુના ટુકડાને છાપ ઉપસાવવા. ધાતુના ટુકડાને છાપ ઉપસાવવા, બીબામાં મૂકી. બીબામાં મૂકી દબાણ આપી બનાવાતા સિક્કા. બરોબર, જે કોઈ પણ સિક્કો બનાવવો હોય તો એ કોઈ પણ ધાતુ હોય, સોનું હોય, ચાંદી હોય અથવા તો તાંબુ હોય, એનો તૈકે નાનકડો ટુકડો લેવાનો અને ટુકડાને બરોબર બીબુ એટલે કે જે ચોક્કસ આકાર હોય એ આકારમાં એની નીચે મૂકવાનો અને એની ઉપર શું કરવાનું હતી કે પ્રેસ કરવાનો, એટલે કે ઉપરથી અને નીચેથી શું કરવામાં આવે, દબાણ કરવામાં આવે, જેથી કરી આ જે સિક્કો હોય એની ઉપર જે આકાર કરવો હોય એ આકારની એની ઉપર શું થઈ જાય તો કે છાપ છપાઈ જાય, એવા સિક્કાને કહેવાય પંચમારક સિક્કા કહેવામાં આવે છે. તો આ એની વ્યાખ્યા હતી એમસીક્યુમાં અથવા તો એક માર્કમાં તમે પરીક્ષામાં પૂછે કે પંચમારક સિક્કા કોને કહેવાય, તો કે ધાતુનો ટુકડો હોય બરોબર એની ઉપર તો કે છાપ ઉપસાવવા માટે શું કરવામાં આવે તો કે જી બીબુ એટલે કે જી આકાર હોય, જેવો તમારે આકાર એની ઉપર કરવો હોય એ પ્રકારનો આકારનો ઉપર રાખવામાં આવે અને એની ઉપર પછી શું કરવામાં આવે તો કે પ્રેસ એટલે કે દબાણ કરવામાં આવે અને પછી જી દબાણ દ્વારા જે સિક્કો બને એને કહેવાય પંચમારક સિક્કા કહે છે. પછી ઇતિહાસના અભ્યાસીઓ બરોબર, આ ઇતિહાસનો અભ્યાસ કોણ કરે તો કે પુરાતત્વ શાસ્ત્રીઓ, ઇતિહાસકારો અને પ્રવાસીઓ. ઇતિહાસનો અભ્યાસ કોણ કરે, પ્રશ્ન આ રીતે પણ પરીક્ષામાં પૂછે અથવા તો ઇતિહાસ કોણ જાણે, તો કે પુરાતત્વ શાસ્ત્રીઓ હે, ઇતિહાસકારો હે અને પ્રવાસીઓ. પુરાતત્વ શાસ્ત્રીઓ એટલે કે જે કોઈ પણ આપણે ખોદકામ કર્યું હોય અને એ ચીજ વસ્તુ પર જે સંશોધન કરતા હોય એ બધાને કહેવાય પુરાતત્વ શાસ્ત્રીઓ. અને ઇતિહાસકારો એટલે કે જે આપણો ઇતિહાસ જાણતા હોય એને કહેવાય ઇતિહાસકારો. આપણા જે બધા એવા ઘણા બધા કલાકારો હોય બરોબર, કે જે કલાકારો આપણે તો કે ભૂતકાળની પ્રાચીન સમયની ઘણી બધી એવી માહિતીઓ આપણે પૂરી પાડતા હોય, જે આપણા મોટા એવા બધા કોઈ કાર્યક્રમ હોય અહીંયા ઘણા બધા જાણીતા કલાકારો આવતા હોય અને આ કલાકારો દ્વારા બરોબર પ્રાચીન સમયની કોઈ રાજા કે એવા વ્યક્તિની ઘણી બધી આવી માહિતી બરોબર આપણે જાણકારી પૂરી પાડતા હોય અને આપણે મજા આવે, ઘણું બધું આપણે એમાં રસ પડે તો એને કહેવાય ઇતિહાસકારો. અને પછી તો કે પ્રવાસીઓ બરોબર, આ પ્રવાસીઓ કે ઘણીવાર આપણે પણ પ્રવાસ કરવા જતા હોય અને ઘણીવાર આપણે પ્રવાસમાં બરોબર કે એવી જાણાવી જેવી માહિતી હોય આપણે નોટબુકમાં સાથે લખતા હોય બરોબર, કે જે આપણે પ્રવાસ દરમિયાન કોઈ એવી જરૂર પડે તો આ નોટબુક દ્વારા આપણે એ માહિતી એમાંથી આપણે મેળવી શકીએ. અને આવો આપણે પ્રવાસ પણ આવા પ્રાચીન સ્થળોનો કરતા હોય તો આ રીતે વિદેશમાંથી, બીજા દેશમાંથી ઘણા બધા પ્રવાસીઓ ભારતમાં તો એ કે અલગ અલગ રાજાના સમયમાં આવ્યા હતા અને એને પોતાની જે આવી નોંધપોથી હતી એ નોંધપોથીમાં એ રાજાની ઘણી બધી માહિતી એમાં લખેલી છે. એ પણ એક પ્રકારનું શું હેતુ કે ઇતિહાસ જાણવાનો સ્ત્રોત. ઇતિહાસ એટલે માનવ સમાજનો ભૂતકાળ જાણવા માટે જાણવા આપણને પુરાતત્વ શાસ્ત્રીઓ જેને અંગ્રેજીમાં આઇકોલોજિસ્ટ કહે છે તે સંશોધન કરી અને માહિતી આપે છે. ઇતિહાસ કોને કહેવાય? તો કે માનવ સમાજનો ભૂતકાળ આપણને પુરાતત્વ શાસ્ત્રીઓ અંગ્રેજીમાં ક્યાં નામે ઓળખે છે ને, તો કે આર્કિયોલોજિસ્ટ.
બરોબર પુરાતત્વ શાસ્ત્રીઓ ઇતિહાસને અંગ્રેજીમાં ક્યાં નામે ઓળખે છે તો એ આર્કિયોલોજિસ્ટના નામે ઓળખે છે અને તે પોતાના સંશોધનના આધારે માહિતી આપે છે પુરાતત્વ શાસ્ત્રીઓએ બરોબર ઇતિહાસની માહિતી કેવી રીતના આપે છે તો કે જે કોઈ પણ વસ્તુ મળી હોય એની પર પોતે સંશોધન કરી અને માહિતી પૂરી પાડે છે તેઓ પ્રાચીન સ્થળો પર જઈ ઉત્ખનન કરી મકાનો સિક્કાઓ ઈંટો પથ્થરો ઓજારો ખોરાકના નમૂના મનુષ્ય અને પ્રાણીઓના હાડકા વગેરે શોધી તેનો અભ્યાસ કરી અને તે સમયના માનવોની સંસ્કૃતિથી આપણને માહિતગાર કરે છે બરોબર ઉત્ખનન કરીને એટલે કે ખોદકામ દ્વારા કઈ કઈ વસ્તુ મેળવશે આપણે જે પુરાતત્વ શાસ્ત્રીઓ શું કરે છે તો કે ખોદકામ દ્વારા કોઈ મકાન હોય ઈંટ હોય સિક્કા હોય બરાબર અથવા ખોદકામ દ્વારા જે બધી વસ્તુ મળી આવી હોય એની ઉપર પોતે યોગ્ય પ્રયોગશાળામાં પદ્ધતિ કરી ક્યાં સમયની હે ક્યાં રાજાએ બનાવી હતી શું કામ બનાવી હતી આ બધી માહિતીનો પોતે ઇતિહાસ આપે છે બરાબર ખોદકામ દ્વારા પણ આ ખોદકામ આપણે કેવી રીતના કરી તો કે પેશીલ આવા કોઈ સાધનો દ્વારા આપણે ખોદકામ કરી શકતા નથી પણ એ ખોદકામ કરવાનું આપણું ચોક્કસ કારણ હોય જેમ આપણે આગલા વિડીયોમાં જોયું હતું કે ગુજરાતનું જે કચ્છ શહેર છે અહીંયા તો કે 4000 વર્ષ જૂનું શહેર મળી આવ્યું હવે આ શહેર માટે આપણે પેશીલ ખોદકામ કર્યું નહોતું ખોદકામ કરવાનું કારણ શું હતું તો કે અહીંયા રેલવેના પાટા નાખવામાં આવતા હતા તો રેલવેના પાટા માટે તો કે ખબર છે કે આપણે સરખી સપાટ જમીન જોઈએ પણ વચ્ચે આ ટેકરો હતો આ ટેકરો ખોઈ દો તેમાંથી સૌપ્રથમ ઈંટ નીકળી ઈંટમાંથી હરવે હરવે વધારે ખોદકામ કર્યું તો આખું પૂરેપૂરું નગર મળી આવ્યું એ નગર મળતા આવા ઘણા બધા આપણા પુરાતત્વ શાસ્ત્રીઓ ઇતિહાસકારો છે અહીંયા જઈ અને જે બધી વસ્તુ મળી એની ઉપર શું કર્યું એને સંશોધન કર્યું તો એ કચ્છમાં જે આપણે નગર મળ્યું તો આ નગરમાં ઈંટ હતી એ સમયના તો કે વાસણો હતા એ સમયમાં તો કે જે બધી સ્ત્રી અને પુરુષો જે કપડાં પહેરતા હતા એનું જે જીવન કયા પ્રકારનું હતું બરાબર ખોરાકીયો હતો એની જીવનની બધી જે બધી પ્રવૃત્તિ હતી ખેતી ઘણી બધી બરાબર એના જે પહેરવાના જે બધા ઘરેણા આભૂષણો આ બધી વસ્તુ મળી અને એને એની ઉપર એને શું કર્યું હતું કે સંશોધન કરી અને આપણે એના ઇતિહાસની માહિતી પૂરી પાડી પ્રાચીનકાળથી મનુષ્ય એક સ્થળેથી બીજા સ્થળે પ્રવાસ કરતો રહ્યો હોય પ્રાચીનકાળથી જ મનુષ્ય એક સ્થળેથી બીજા સ્થળે કોઈ કારણસર બરાબર એક સ્થળ છોડી અને બીજા સ્થળે સતત પોતે શું કરતો હતો કે પ્રવાસ કરતો રહ્યો છીએ આદિમાનવ આપણે જોઈએ તો આદિમાનવ એક સ્થળે રહેતો ને ખોરાક માટે તો કે અલગ અલગ સ્થળે પોતાનું સ્થાન તો કે ફેરફાર કર્યા રાખતો ઘણા પ્રવાસીઓ બીજા દેશોમાં જઈ ત્યાંના જીવનની નોંધ કરતા હતા ઘણા બધા પ્રવાસીઓ હતા બરાબર હે અને પ્રાચીન સમયમાં આપણે ભારત જોઈએ તો ભારત એક સોનેકી ચીડિયા કહેવાતો હતો બરાબર કે ભારતમાં પુષ્કળ પ્રમાણમાં અથવા તો ઘણું બધું સોનું હતું એટલે માટે ભારતને એક ઉપમા આપવામાં આવી હતી કે સોનેકી ચીડિયા તો ભારત પાસે આટલું સોનું ક્યાંથી આવે આ જાણવા માટે ઘણા બધા બીજા દેશના પ્રવાસીઓ ભારતમાં આવી અને ઘણી બધી આવી નોંધ કરતા હતા રાજ્યને લગતી ઘણી બધી બાબતને લગતી આવા પ્રવાસીઓના પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની જાણકારી મળે છે આવા પ્રવાસીઓ દ્વારા બરાબર હે એ સમયમાં જે પ્રવાસી આવ્યો હોય એની માહિતી આપણને મળે છે તેમાં તો એક મેગ્નસથી છે પ્લિની ફાહિયાન હુએનસાંગ જેવા મુસાફરો ભારતમાં આપણે આવ્યા હતા ક્યાં ક્યાં મુસાફરો
बराबर आ बधाय मुसाफरो अथवा तो प्रवासीओ भारत में बराबर अलग अलग राजाओं समय में आया था अने एने लांबो समय सुधी ए समय में भारत में रिया अने जी राजा राज्य चलावत तो आ बधी एने माहिती मेळवी अने पोतानी जी नोंधपोथी हती नोंधपोथी में लखी अने एने पूरी पाड़ी हती। तो आ प्रवासीओ मेग्नेस्थी से प्लिनी फायन अने वेन्स्यांग के जी बीजा देश में आवी अने जेते समयना राजा एनी बधी माहिती बराबर एने लगती संस्कृति लोकोनुं जीवन एनी बधी जी प्रवृत्ति हती एनी माहिती एना प्रवास दरमियान एनी प्रवास डायरी में एने नोंध करी हती बराबर। तो अत्यारे आ वीडियो में आटलू आमांथी कोई पण बाबत न समजाणी प्रश्न होय तो कमेंट बॉक्स में कमेंट करीने जणावजो जेथी करी फटाफट सोल्यूशन आवी शके। थैंक यू, धन्यवाद।